गुड मॉर्निंग मित्रों, मुस्लिम एजुकेशन ई लर्निंग क्लास की अंदर तमारू स्वागत है। 11 साइंस मैथमेटिक्स एनु सेकंड चैप्टर संबंध अने विधेय एनो आपणे अभ्यास करी रह्या छे। स्वाध्याय 2 एनो लास्ट एक्जाम्पल छे अहीं आपणी पासे। त्यारे एनी अंदर रकममां छे के कोई गण ए आपणे आपेलो छे 9, 10, 11, 12 અને 13 અને કીધું છે કે એફ એ થી એનનું વિધેય છે। એ એટલે આપણો પ્રદેશ થશે જે આપેલો છે, એન એટલે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ જે વિસ્તારમાં છે, અને એફ ઓફ એન બરાબર એન નો મહત્તમ અવિભાજ્ય અવયવ છે। તો હવે આપણે એફનો વિસ્તાર મેળવવાનું છે। પ્રદેશ આપણને આપેલો છે, આપણે વિસ્તાર મેળવવાનું છે, અને વિસ્તાર મેળવવા માટે આપણને કન્ડિશન આપેલી છે કે વિસ્તાર છે પ્રાકૃતિક સંખ્યામાંથી છે, અને એફ ઓફ એન બરાબર એન થાય એટલે કે પ્રાકૃતિક સંખ્યામાંથી કોઈ પણ સંખ્યા છે અવિભાજ્ય અવયવમાં આવી શકશે। અને બીજી વસ્તુ એ પણ કીધી છે કે અવિભાજ્ય અવયવ જ નહીં, ફક્ત મહત્તમ અવિભાજ્ય અવયવ એટલે કે મોટામાં મોટો અવિભાજ્ય અવયવ છે। તો મિત્રો, સૌથી પહેલાં જે વિધેય છે એને આપણે લખીએ કે એફ બરાબર એ થી એનનું વિધેય છે। હવે એફ ઓફ એન બરાબર એન નો મહત્તમ અવિભાજ્ય અવયવ, મોટામાં મોટો અવિભાજ્ય અવયવ છે। સૌથી પહેલું કામ શું કરશું? તો જો અહીંયા મિત્રો આપણને પહેલો સભ્ય ગણ એમાં 9 આપેલો છે, તો હવે આપણે એ આપણો પ્રદેશ છે એટલે કે એક્સની અંદર આવશે, એટલે વાય એક્સ અને વાય આવી રીતે હોય, એક્સ અને વાય, તો આપણે લખતા હતા વાય બરાબર એફ ઓફ એક્સ। તો હવે આપણી પાસે પહેલો સભ્ય 9 છે એ એક્સમાં આવશે એટલે કે એફ ઓફ 9 એવું થશે। તો જો અહીંયા આપણે લખેલું છે એફ ઓફ 9, હવે એના બરાબર 3 કઈ રીતે આવે છે એ હું તમને સમજાવું છું। તો એફ ઓફ 9 છે એટલે કે એક્સની કિંમત છે એ 9 છે, તો હવે આપણે એને 9 અહીંયા લખી નાખશું। હવે 9ના અવિભાજ્ય અવયવ પાડશું, તો સૌથી પહેલાં તો 3 સાથે ભાગ ચાલશે એટલે 3 આવશે, ફરીથી 3 સાથે ભાગ ચાલશે એટલે 3 એકા 3 આવશે, એટલે આપણને ટોટલ અવિભાજ્ય અવયવ છે એ 2 મળે છે, 3 અને 3। હવે એમાંથી ચેક કરવાનું કે મોટામાં મોટો અવિભાજ્ય અવયવ કયો છે, તો મોટામાં મોટો 2 સરખા જ છે, 3 છે, એટલા માટે એનો જવાબ છે એ આવશે 3, એટલે કે એફ, અહીંયા આપણને કીધું છે ને મહત્તમ અવિભાજ્ય અવયવ, એટલે એફ ઓફ 9 એના બરાબર આવશે 3। એના પછી બીજો ઘટક છે આપણો 10, તો હવે આપણે ચેક કરશું એફ ઓફ 10 એની કિંમત શું મળે છે। તો એના માટે આપણે ફરીથીને જ કામ કરવાનું છે, અહીંયા લખી નાખશું 10, સૌથી પહેલાં અવિભાજ્ય સંખ્યા નાનામાં નાનો અવિભાજ્ય સંખ્યા છે 2, તો આપણે 2થી ચાલુ કરશું, તો 2, 5, 10 થશે અને એની સાથે આવશે 5 એકા 5। હવે આની બાજુ જે આપણને મળે છે એ બધા એના અવિભાજ્ય અવયવ હોય, એમાંથી મોટામાં મોટી સંખ્યા કઈ છે, તો 2 અને 5માં મોટી સંખ્યા છે 5 છે, તો એફ ઓફ 10 બરાબર આવશે 5, તો આ એનો જવાબ છે એફ ઓફ 10 બરાબર 5, આ વાયની કિંમત મળે આપણને 5। સેમ એના પછીનો ઘટક છે 11, તો હવે આપણે એફ ઓફ 11 મેળવશું। આ જ રીતે એફ ઓફ 11 માટે સૌથી પહેલું કામ 11, હવે 11નું 2 સાથે પણ નહીં ચાલે, 3 સાથે 4 કોઈ પણ સાથે નહીં ચાલે, કારણ કે 11 પોતે જ અવિભાજ્ય સંખ્યા છે, એટલે ડાયરેક્ટ 11 એકા 11। હવે આપણે ડાબી બાજુ જોશું, સૌથી મોટી સંખ્યા 1 જ છે, 11 જ છે, તો એફ ઓફ 11 બરાબર આવશે 11, તો અહીંયા 11 છે એ વાયની કિંમત થશે, એફ ઓફ એક્સ બરાબર વાય, એટલે અહીંયા એફ ઓફ 11 બરાબર 11 મળશે। સેમ એવી રીતે આપણો ઘટક એના પછીનો છે 12, તો 12 માટે આપણે મેળવશું એફ ઓફ 12, તો 12 માટે પણ એ જ પ્રોસેસ કરશું, એટલે કે 12, હવે આપણે 12 છે બેકી સંખ્યા છે એટલે 2 ભાગ ચાલશે, એટલે 2 એની સાથે હવે 6 2 12 થશે એટલે 6, અને હજી 2 ચાલશે એટલે 3, હવે 3 એકા 3। તો આ મિત્રો આપણને હવે જો અહીંયા બધા આની બાજુ જેટલી સંખ્યાઓ મળે છે બધાનો ગુણાકાર કરશો તો 12 આવશે, 2 ગુણ્યા 2 4 ગુણ્યા 3 એટલે 12। હવે આની બાજુ જે સંખ્યા મળી આપણને એમાંથી મોટામાં મોટી સંખ્યા કઈ છે, તો 3 છે, તો એફ ઓફ 12 બરાબર આવશે 3, તો અહીંયા જો એફ ઓફ 12 બરાબર છે 3, એટલે કે 3 એમાં વાયની કિંમત થશે। સેમ એવી રીતે લાસ્ટ ઘટક છે 13, તો એફ ઓફ 13 મેળવશું, તો એ જ કામ કરવાનું છે 13, હવે
तेर पोते अविभाज्य संख्या है एटले पण एनो जवाब डाबी बाजू पर तेरे का तेर ज थशे एटले मोटामां मोटी संख्या है आपणे तेर ज मळे छे एटले एफ ऑफ तेर एना बराबर पण तेर मळशे। तो आ बधी जे किंमतो आपणे मळे छे मित्रों एफ ऑफ नौ बराबर त्रण एफ ऑफ दस बराबर पांच एफ ऑफ अगियार बराबर अगियार एफ ऑफ बार बराबर त्रण अने एफ ऑफ तेर बराबर तेर आ बधी संख्या छे एना उपरथी आपणे संबंध बनावी शकीए। जो एक्स की किंमत शू थे अपने जो मेड़ेली है यदी वाई की किंमत है एट्ले एक्स की किंमत है ये पहला आफ ऑफ नौ एट्ले कि नौ एक्स की किंमत थे एनी त्रण तो नौ और त्रण पहलो सभ्य है पची दस अने पांच एना पी आगर अगियार एना पी आ बार ने त्रण एना पी आर अने तेर तो आटला सभ्य आपने मळे छे जे आपणो संबंध छे एना विधेयना आपने टोटल सभ्य मळे छे। तो हवे आपणे एमांथी चेक करवानुं छे के आपने पूछेलुं शुं छे के विस्तार मेळवो विस्तार आपणे मेळववानो छे। तो विस्तार मेळववा माटे तमने अगाउ पण कीधेलुं छे के जे तमने संबंध मळे छे एना जे एक्सना घटको छे ए बधो तमारो प्रदेश थशे अने वायना घटको छे ए बधा छे तमारा विस्तारमां आवशे। तो वाई में क्या क्या आए मित्रों जो त्रण आए पांच आए अगियार त्रण अने सॉरी अँ नहीं अँ आर एट टोटल घटक है त्रण पांच अगियार अनेर मे ए त्रण पांच अगियार अनेर आ बधा है यो विस्तार अपने जो विधेय आपेलू है यो विस्तार त्रण पांच अगियार अनेर थे एट आ रीते मित्रों गमे अपने फंक्शन आपेलू होना पर आप विधेय नक्की करी सकी एनो प्रदेश कदाच आपने विस्तार आपेलो होय तो आपणे एना उपरथी प्रदेश पण नक्की करी शकाय। तो आवी रीते कोईपण विधेय संबंध एना उपरथी आपणे एनो प्रदेश अने विस्तार नक्की करी शकीए। तो मित्रों आ आपलो छेल्लो एक्जाम्पल हतो आ चेप्टरनी अंदर आपणे संबंध अने विधेयनी अंदर संबंध कोने कहेवाय संबंधनी व्याख्या एनी साथे साथे संबंधना गुणधर्मो पण आपणे जोया छे विधेय कोने कहेवाय संबंध अने विधेय में तफावत शू है संबंध अने विधेय होना पर प्रदेश अने विस्तार कई रीते मे एनी साथ घनी बड़ी संख्याओं प्रकार प्राकृतिक संख्याओं पूर्णांक संख्याओ सम्मीय संख्या असम्मीय संख्या क्यारे इन्फाइनाइट सुधी जाए क्यारे माइनस इन्फाइनाइट प्लस इन्फाइनाइट वच्चे पछी एनी साथे इंटरवल क्लोज इंटरवल ओपन इंटरवल संवृत अने विवृत जे अंतराल विषे आपणे अभ्यास कर्यो आ बधी ज वस्तु है ये अगाउ जे तमने भणावेलू छे एनी अंदर तमे रिविजन करी शको छो एटले आ बधी एकदम सरल चेप्टर छे अने खास करीने धोरण 12 नी अंदर पण आ चेप्टरनो बेसिक छे ए उपयोग आवतो होय छे एटले आ चेप्टरना मोटा भागना जे कॉन्सेप्ट छे एने तमारे क्लियर करी लेवा जरूरी छे। तो हूँ आशा राखू छूँ कि तमने बधुं समजाई गयुं हशे अने जो कंई न समजाणुं होय तो तमे कॉमेंटनी अंदर पूछी शको छो अमे तमारा जवाब आपवानी ट्राय करशुं। थैंक यू मित्रों।